ગુડ મોર્નિંગ. નેક્સ્ટ આપણે ટોપિક આગળ વધારીએ તો જૈવ વિવિધતાની ક્ષતિ કે નુકસાની વિશે જોશું, લોસ ઓફ બાયોડાયવર્સિટી. તો ઘણી બધી જે જાતિઓ જે છે એ નાશ પામવા આવી છે, જેને કારણે પણ જૈવ વિવિધતામાં નુકસાન પહોંચે છે. અમુક જાતિઓ જે છે રેડ લિસ્ટમાં પહોંચી ગઈ છે. રેડ લિસ્ટ એટલે કે નાશપ્રાય થવાની જે જાતિઓ હોય એને રેડ લિસ્ટમાં મૂકવામાં આવે છે. જે લુપ્ત થઈ જતી જાતિઓ જેની સંખ્યા ઘટવા માંડી છે તેવી જાતિઓને રેડ લિસ્ટમાં મૂકવામાં આવે છે, જેમાં ઘણા બધા વનસ્પતિની જાતિઓ કે ઘણી બધી પ્રાણીઓની જાતિનો સમાવેશ થાય છે. તો એ જૈવ વિવિધતાની ક્ષતિ કે નુકસાની વિશે જોશું. જ્યારે કોઈ નવી જાતિઓનો પૃથ્વીના ખજાનામાં ઉમેરો કરવામાં આવે ત્યારે તે શંકાસ્પદ લાગે છે, પરંતુ તેમના સતત નિરંતર નુકસાન વિશે કોઈ શંકા નથી. આપણા ગ્રહની જૈવિક સંપદા ખૂબ જ ઝડપથી ઘટી રહી છે અને અપેક્ષિત આંગળી સ્પષ્ટે માનવ પ્રવૃત્તિઓ તરફ ચીંધાઈ રહી છે. એટલે કે માનવ જે છે એ માનવીઓ જ આ વૃક્ષ કાપવા માટે જવાબદાર છે, કે શિકાર કરીને પ્રાણીઓને નુકસાન પહોંચાડે છે. એના કારણે જૈવ વિવિધતામાં પ્રમાણ ઘટી રહ્યું છે અને એના કારણે નિવસન તંત્ર ખોરવાય છે અને એ રીતે સજીવનો ઘટાડો જોવા માટે જવાબદાર કોણ છે? માનવ જ છે. માનવ જે પોતાની જરૂરિયાતો પૂરી કરવા માટે વૃક્ષોનો નાશ કરે છે કે પ્રાણીઓનો નાશ કરે છે, જેના કારણે જંગલમાં નુકસાન થાય છે અને નિવસન તંત્રના અંદર ખલેલ પહોંચે છે. માનવીઓ દ્વારા ઉષ્ણકટિબંધીય પ્રશાંત વિસ્તારના બરફ આચ્છાદિત ટાપુઓના વસાહતીકરણને કારણે ત્યાંના સ્થાનિક પક્ષીઓની 200થી પણ વધારે જાતિઓ લુપ્ત થઈ ગઈ છે. જોયું? માનવીઓ દ્વારા ઉષ્ણકટિબંધીય પ્રશાંત વિસ્તારના બરફ આચ્છાદિત ટાપુઓ પર વસાહતીકરણના કારણે ત્યાં રહેવાના કારણે ત્યાંના માનવીઓ કદાચ પક્ષીઓને નુકસાન કરતા હશે, એટલા માટે ત્યાંના પક્ષીઓ 200થી પણ વધારે જાતિઓ લુપ્ત થઈ ગઈ છે. IUCN રેડ લિસ્ટ 2004ના દસ્તાવેજી પુરાવાઓ પ્રમાણે પાછલા 500 વર્ષમાં 784 જાતિઓ લુપ્ત થઈ ગઈ છે. 784 જાતિમાં કઈ કઈ? તો 338 પૃષ્ઠવંશીઓ, 359 અપૃષ્ઠવંશીઓ અને 87 વનસ્પતિઓની જાતિઓનો સમાવેશ થાય છે. આ MCQમાં પૂછાઈ શકે કે IUCNના રેડ લિસ્ટ 2004 મુજબ કેટલા અપૃષ્ઠવંશીઓ લુપ્ત થઈ ગયા કે કેટલા પૃષ્ઠવંશીઓ લુપ્ત થઈ ગયા, તો એવું પૂછાવાની શક્યતા રહેલી છે. તે સિવાય તાજેતરની લુપ્ત જાતિઓની વાતો કરેલી છે, જેના એક્ઝામ્પલ આપેલા છે. ડોડો, મોરેશિયસ, ક્વેગા આફ્રિકાના, થાઇલેસીન ઓસ્ટ્રેલિયામાં, સ્ટીલર સિકાવ રશિયા અને વાઘની 3 ઉપજાતિઓ બાલી, જાવાન અને કાસ્પિયન છે. તો આ MCQમાં પૂછાઈ શકે. ધ્યાનમાં રાખવાનું કે વાઘની 3 ઉપજાતિઓ કઈ? તો બાલી, જાવાન અને કાસ્પિયન. પછી સ્ટીલર સિકાવ મોરેશિયસ જે ડોડો જે મોરેશિયસમાં, ક્વેગા આફ્રિકામાં. તો કઈ કઈ જાતિઓ લુપ્ત થઈ ગઈ, ક્યાંને વતની? તો એવું પૂછાઈ શકે. તો એ ધ્યાનમાં રાખવાનું MCQ માટે જ છે. આ લોંગ ક્વેશ્ચનમાં બહુ ઓછી શક્યતા છે, તો આમાંથી એક વખત રીડ કરી જવાનું રહેશે. છેલ્લા 20 વર્ષો જ 27 જાતિઓના અદૃશ્ય થવાના સાક્ષી રહ્યા છે. અહેવાલોનું કાળજીપૂર્વકનું આંકડાકીય પૃથ્થકરણ એટલે કે વિશ્લેષણ દર્શાવે છે કે સમગ્ર વર્ગકોનું વિલોપન એ યાદચ્છિક નથી. જેમ કે ઉભયજીવીઓ જેવા કેટલાક જૂથો લુપ્ત થવા માટે વધુ સંવેદનશીલ લાગે છે. લુપ્તતાના ભયાનક દ્રશ્યમાં ઉમેરો કરતાં એ પણ હકીકત છે કે વિશ્વવ્યાપી 15,500 કરતાં પણ વધારે જાતિઓ લુપ્ત થવાના ભયનો સામનો કરી રહી છે. આ ઘણી બધી જે જાતિઓ છે લુપ્ત થવાના ભયનો સામનો કરી રહી છે, એટલે કે લુપ્ત થવાની હવે તૈયારી છે. બહુ ઓછી સંખ્યાની રહી છે. જો એનું કંઈ કાળજી લેવામાં ન આવશે તે બધી જ જાતિઓ લુપ્ત થવાની શક્યતા રહેલી છે. વર્તમાન વિશ્વમાં બધી જ પક્ષી જાતિઓના 12%, બધી જ સસ્તન જાતિઓના 23%, પક્ષીઓના 12%, સસ્તનના 23%, ઉભયજીવી જાતિઓના 32% અને બધી જ અનાવૃત બીજધારીઓના 31% જાતિઓ લુપ્ત થવાના ભયનો સામનો કરે છે કે વિનાશમાં આરે આવીને ઊભી છે.
એવી ઘણી બધી જાતિઓની ટકાવારી કરી આપેલી છે જે વિનાશના આરે આવીને ઊભી છે, એટલે કે હવે એની કંઈ કાળજી લેવામાં ન આવશે તો એ બધી નાશ પામવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી એવું કહેવામાં આવે છે કે અશ્મિ અહેવાલોના માધ્યમ દ્વારા પૃથ્વી પરના જીવનના ઇતિહાસના અભ્યાસ પરથી આપણે જાણ્યું છે કે જાતિઓનું મોટા પાયે થતું નુકસાન જે હાલમાં આપણે જોઈ રહ્યા છીએ તેવું અગાઉ મનુષ્યના અવતરણ પહેલાં પણ થયું હતું. એટલે કે પહેલાં પણ આવું હતું એમ કહેવા માંગે છે, પણ અત્યારે વધારે પ્રમાણમાં થઈ રહ્યું છે. લાંબા સમય દરમિયાન લગભગ 3 બિલિયન વર્ષ પહેલાં જ્યારથી પૃથ્વી પર જીવનનો ઉદ્ભવ તથા વૈવિધ્યીકરણ થયું છે ત્યારથી આજ સુધીમાં 5 વખત જાતિઓના સામૂહિક વિલોપનનો ઘટનાક્રમ થયો છે. વર્તમાન સમયમાં 6ઠ્ઠી વારનું વિલોપન કે વિનાશ પ્રગતિ પર છે. તે પહેલાંના 5 ઘટનાક્રમની કેવા પ્રકારે અલગ હશે? એટલે એક આગળના 5 ઘટનાક્રમથી કેવા પ્રકારે અલગ હશે એવું કહેવા માંગે છે વર્તમાનમાં 6ઠ્ઠી વાર. તો એ જ રીતના આગળનું પણ જોવા મળ્યું હશે. તફાવત ફક્ત તેના દરમાં છે. વર્તમાન સમયમાં જાતિઓના વિલોપનનો દર એ માનવ અસ્તિત્વના સમય પૂર્વે થવાવાળા વિલોપન કરતાં 100 થી 1000 ગણો ઝડપી આંકવામાં આવ્યો છે. કારણ કે પહેલાં માનવ વસ્તી એટલી બધી નહીં હતી. ઘણા બધા વર્ષો પહેલાંની વાત કરું તો આટલી બધી માનવ વસ્તી નહીં હતી. માનવ વસ્તી નહીં હતી એટલે જરૂરિયાત પણ એટલી બધી ન હતી, એટલે જંગલનો કે પ્રાણીઓનો નાશ ઓછો થતો હતો. જે અત્યારના પ્રમાણમાં એ બહુ જ ઓછો હતો. હવે જે છે માનવ વસ્તી વધી રહી છે, એની જરૂરિયાતો વધી રહી છે, એના કારણે વસવાટ વધવા લાગ્યો, એના કારણે પણ આ વિલોપન વધ્યું. એટલે કે આ જે વિવિધતાની નુકસાનીનું પ્રમાણ એ માનવ વસ્તીના કારણે પણ વધ્યું. તો એ જ કહેવા માંગે છે કે 100 થી 1000 ગણો ઝડપી આંકવામાં આવ્યો છે હાલમાં અત્યારે. આ ઝડપી દર માટે આપણી ક્રિયાવિધિઓ જ જવાબદાર છે. આપણી જ ક્રિયાવિધિઓ, જંગલોને નાશ કરીએ છીએ, વરસાદ હવે ઓછો આવે છે, આ બધું આના જ કારણે છે. પરિસ્થિતિવિદોને ચિંતાજનક ચેતવણી છે કે જો જાતિ ઘટવાનો આ વર્તમાન સિલસિલો સતત ચાલુ રહ્યો તો આવતા 100 વર્ષની અંદર જ પૃથ્વી પરની તમામ જાતિઓની લગભગ અડધા ભાગની જાતિઓ વિલુપ્ત થઈ જશે. જોયું શું કીધેલું છે કે ઇકોલોજિસ્ટને હવે એ ચિંતા છે કે જો આ જ પ્રમાણ રહેશે જંગલ નાશ થવાનું કેવું, તો આગળ જતાં ઘણી બધી જાતિઓ જે છે અડધા ભાગની જાતિઓ વિલુપ્ત થઈ જવાની છે. એટલા માટે જ ઘણા બધા કાયદાઓ પણ ઘડવામાં આવે છે કે અમુક વિસ્તારની અંદરથી વૃક્ષો કાપવાની મનાઈ હોય છે. તો એ જો કાયદા ન ઘડવામાં આવે તો આગળ જતાં બધી જ મોટા ભાગેની જાતિઓ વિલુપ્ત થઈ શકે. માનવ વસ્તી જેવી છે પોતાની જરૂરિયાતમાં ગમે તે જગ્યાએથી પૂરી કરી શકે. તો એ ન થાય એ માટે અમુક કાયદા હોય છે. વૃક્ષો ન કાપવા જોઈએ અમુક વિસ્તારમાંથી, તો અમુક પ્રકારના વૃક્ષ જે છે એમને એમ રાખવા જોઈએ કે પરમિશન લેવી પડે છે. આ તે આના માટે જ હોય છે. આના માટે જ કે જે માનવ વસ્તી નુકસાન કરે છે એટલા માટે જ કાયદાઓ ઘડેલા હોય છે. આગળ વાત કરેલી છે સામાન્ય રીતે કોઈ પ્રદેશમાં જૈવ વિવિધતાને નુકસાન થવાથી વનસ્પતિ ઉત્પાદનમાં ઘટાડો થાય છે. જૈવ વિવિધતાને જો નુકસાન થવાનું તો વનસ્પતિના ઉત્પાદનમાં જ ઘટાડો થવાનો. ઉત્પાદનમાં ઘટાડો થશે. દુષ્કાળ જેવા પર્યાવરણીય ઉપદ્રવો તરફનું નિમ્ન પ્રતિરોધન થવાનું. વનસ્પતિ ઉત્પાદકતા, પાણીનો ઉપયોગ અને જંતુ તથા રોગચક્રો જેવી કેટલીક નિવસન તંત્રકીય પ્રક્રિયાઓમાં પરિવર્તનશીલતા વધવા પામવી. એટલે કે શું, જો તમે વિચારો કે વનસ્પતિનું ઉત્પાદન જ નહીં થાય તો એ વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરતા પ્રાણીઓ જે છે એ ખોરાક તરીકે શું ઉપયોગ કરશે? તો એ રીતે નિવસન તંત્ર ખોરવાઈ જવાનું. દુષ્કાળ થશે. દુષ્કાળ જેવા પર્યાવરણીય ઉપદ્રવો વધવાના. એ રીતે ત્યાર પછી ઉત્પાદકતા જે છે વનસ્પતિ ઉત્પાદકતા, પાણીનો ઉપયોગ અને જંતુ તથા રોગચક્રો જેવી કેટલીક નિવસન તંત્રીય પ્રક્રિયાઓમાં પરિવર્તન. જંતુઓ જે છે કે રોગો, એના કારણે પણ નુકસાન થવાનું. તો ઘણી બધી રીતે જે નિવસન તંત્રને ખલેલ પહોંચી શકે છે, નુકસાન થઈ શકે છે. બધા માટે જવાબદાર કોણ છે? મનુષ્યો, માનવો, જેના દ્વારા થતી જે ક્રિયાવિધિઓ છે,
જે પોતાની જરૂરિયાતો ઉત્પન્ન કરવા જે બધી પોતાની જરૂરિયાતો પૂરી પાડવા માટે જે જંગલોનો નાશ કરે છે, પ્રાણીઓનો નાશ કરે છે, તો એના કારણે જ આ જૈવ વિવિધતાને નુકસાની થાય છે કે એની અંદર ક્ષતિ ઉત્પન્ન થાય છે. ઘણી બધી જાતિઓ વિલુપ્ત થવા માંડી છે, એ લુપ્ત થઈ જશે. તો આગળ જે છે એ વધારે હજુ આગળના વર્ષો આવશે ત્યારે વધારે તકલીફ ઊભી થશે અને વધારે પ્રમાણમાં નુકસાન જોવા મળશે. તો હવે પછી આપણે જોશું જૈવ વિવિધતાની નુકસાનીના કારણો. કયા કારણોને લઈને એમાં નુકસાન જોવા મળશે, તો એ આપણે 4 પોઈન્ટ દ્વારા સમજીશું. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જોશું. ઉપર વાત કરીએ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે આ ચેપ્ટરની અંદર વારંવાર પૂછાય એવો. આગળનું જે બધું શીખી ગયા પ્રસ્તાવના છે કે બધા આંકડાકીય માહિતી છે, ફક્ત ધ્યાનમાં રાખવાની છે MCQ માટે. રાઇટિંગ પ્રેક્ટિસ માટે આ જરૂરી છે. એટલે મેં તમને આખા ચેપ્ટરમાં 2 કે 3 જ એવા સવાલ છે જે રાઇટિંગ પ્રેક્ટિસ કરીને યાદ રાખવાના રહેશે, બાકીનું MCQ માટે ધ્યાનમાં લેવાનું. ઓકે, તો આખા 12થના ચેપ્ટર બધા ચેપ્ટરમાંથી આ એક ચેપ્ટર એવું છે જેની અંદરથી કેવું થશે કે તમે ફક્ત રીડ કરી જશો તો ચાલશે, બાકીના બધા ચેપ્ટર રાઇટિંગ પ્રેક્ટિસ સાથે કરવા પડશે. આના પર બીજી વસ્તુ કે આ ચેપ્ટરમાંથી લોંગ ક્વેશ્ચન કયા પૂછાઈ શકે એ આપણને ખ્યાલ આવી જાય એ ટાઈપના છે. ઓકે, તો એટલા જ આપણે પરફેક્ટ કરીશું. તો હવે પછીના વિડીયો લેક્ચરમાં આપણે જોશું કે નુકસાન થવાના કયા કારણો છે. વસવાટની નાબૂદી, એના કારણે જે વિવિધતાનું પ્રમાણ ઘટે છે. સલુપ્તતા, બધા એકસાથે લુપ્ત થઈ જાય છે માનવ પ્રવૃત્તિઓના કારણે. ત્યાર પછી વાત કરેલી છે અતિશોષણ, વધારે પડતું શોષણ કરવામાં આવે, જંગલોનો નાશ કરવામાં આવે એના કારણે. કે પછી જે વિદેશી જાતિઓનું જે આક્રમણ છે. તો એ 4 પોઈન્ટ આપેલા છે, એના દ્વારા આપણે સમજીશું કે કેવી રીતે જૈવ વિવિધતાને નુકસાન થાય છે. તો આ જ હવે પછીનો નેક્સ્ટ વિડીયો લેક્ચર આવશે એ રાઇટિંગ પ્રેક્ટિસ સાથે ક્લિયર કરવાનો રહેશે. બાકીના જે આગળથી અત્યાર સુધી ચાલ્યું નોટમાં તમને નોટ તો બનાવવા કીધેલી છે, તેની અંદર આંકડાકીય માહિતી જે છે MCQમાં પૂછાઈ શકે એવું મેં તમને કહું છું. તો એક લાઈન અલગથી નોટમાં લખતા રહેજો, એટલે એટલું જ પછી રેડી કરવાનું રહેશે.